જામનગરની લોકસભાની ચૂંટણી માટે ગત 7 મેના રોજ મતદાન યોજાયું હતું, જેમાં 18,17,864 મતદારો પૈકી 10,48,291 મતદારોએ મતદાન કરતા આ બેઠક પર 57.67% મતદાન થયું હતું. આવતીકાલે મતગણતરી થવાની છે, જેને લઈને વહીવટીતંત્ર સજ્જ છે. વહીવટીતંત્રની સાથે પોલીસ પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને મતગણતરીના સ્થળની આજુબાજુના વિસ્તારમાં ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની તૈયારીઓ કરવામાં આવી છે. મતગણતરીની કામગીરીમાં 2000થી વધુ કર્મચારીઓ તેમજ અધિકારીઓને નિમવામાં આવ્યા છે. 8 વાગ્યે સૌપ્રથમ પોસ્ટલ બેલેટના મતોની ગણતરી કરવામાં આવશે. જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર BK પંડ્યાના માર્ગદર્શન હેઠળ સમગ્ર જામનગર લોકસભાની બેઠકના પ્રત્યેક વિધાનસભા વિસ્તારમાં ટેબલ દીઠ 3 અધિકારી અને અન્ય સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. ઉપરાંત 10% જેટલો સ્ટાફ રિઝર્વમાં રાખવામાં આવ્યો છે. મતગણતરીમાં ફરજ બજાવનારા તમામ અધિકારી અને કર્મચારીઓને કેવી રીતે મતગણતરી થાય અને શું તકેદારી રાખવી તેની તમામ તાલીમ આપવામાં આવી છે. આપણે સૌ સુવિદિત છીએ કે આવતીકાલે એટલે કે 4 તારીખે આપણે આખા સમગ્ર દેશમાં લોકસભાની કોન્સ્ટિટ્યુન્સીની બધી બેઠકોનું કાઉન્ટિંગ શરૂ થનાર છે. એ રીતે જામનગરમાં પણ 12 જામનગર પાર્લામેન્ટ કોન્સ્ટિટ્યુન્સીનું પણ કાઉન્ટિંગ એટલે કે મતગણતરી શરૂ થવામાં છે. હવે એના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે સવારે એક્ઝેક્ટ 8 વાગે કાઉન્ટિંગ શરૂ થશે. આપણું મતગણતરી કેન્દ્ર હરિયા કોલેજ જામનગર ખાતે રાખવામાં આવ્યું છે. એ હરિયા કોલેજમાં સૌથી પહેલાં પોસ્ટલ બેલેટનું કાઉન્ટિંગ શરૂ થશે અને ત્યારબાદ ઈવીએમનું કાઉન્ટિંગ શરૂ થશે. આપણે 7 ઈવીએમ કાઉન્ટિંગ માટે હોલ રાખેલા છે. 7 આપણા જે વિધાનસભા વિભાગ છે, 5 જામનગર જિલ્લાના છે અને 2 દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે. કુલ 7 વિધાનસભા વિભાગનું કાઉન્ટિંગ 7 રૂમની અંદર દરેક ARO મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાને કાઉન્ટિંગ મતગણતરી થશે. દરેક રૂમમાં અમે 12 ટેબલની વ્યવસ્થા કરી છે. એક ખંભાળિયામાં આપણે 14 ટેબલની વ્યવસ્થા કરેલી છે. આમ મેક્સિમમ આપણે જે છે એ દ્વારકાના કોન્સ્ટિટ્યુન્સીના 26 રાઉન્ડ છે અને સૌથી ઓછા રાઉન્ડ 17 રાઉન્ડ આપણે જામનગર ઉત્તરના દક્ષિણના છે. આ રીતે મતગણતરીની કાઉન્ટિંગ શરૂ થશે. ઓબ્ઝર્વરશ્રી પણ આવી ચૂક્યા છે ભારતના ચૂંટણી પંચના. એક હસમત અલી યતુ જે જમ્મુ અને કાશ્મીરથી છે અને ઓરિસ્સાથી છે જ્યોતિરંજન મિશ્રા, એ બંને અત્યારે છે એમની નિગરાનીમાં. એમની એના નિરીક્ષણ સ્થળે આપણે કાઉન્ટિંગ કાલે શરૂ થશે. સવારે 7 વાગે ઓબ્ઝર્વરશ્રી, ચૂંટણી અધિકારીશ્રી અને ઉમેદવાર અને ઉમેદવારના એજન્ટની હાજરીમાં સવારે 7 વાગે જે સ્ટ્રોંગ રૂમ છે ઈવીએમનો એનું સીલ ખોલવામાં આવશે અને ત્યારબાદ આપણે 8 વાગે એની કાઉન્ટિંગ શરૂ થશે. અને લગભગ બપોર બાદ લગભગ 3-4 વાગ્યા સુધીમાં લગભગ મતગણતરી પૂર્ણ થઈ જાય એવી અપેક્ષા. બંદોબસ્ત પોલીસ બરાબર આપણે ત્યાં રાખેલો છે. 3 ટાયરમાં પોલીસ બંદોબસ્ત થશે. એક 12ની પેલી કોર્ડન હશે જે બિલ્ડિંગના કમ્પાઉન્ડ વોલ ઉપર હશે. 2nd લેયરની કોર્ડન છે એ બિલ્ડિંગ ઉપર લાગેલી હશે અને 3rd ફાઇનલ છે એની કહેવાય ને કે એ સેન્ટ્રલ પેરામેટર ફોર્સની છે એ કાઉન્ટિંગ હોલ ઉપર લાગેલી હશે. મતગણતરી ખંડની અંદર લઈ જવાની પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. મીડિયાકર્મીને લગભગ આપણા જામનગર જિલ્લાના લગભગ 100થી વધુ ઉપરાંત આપણે મીડિયાકર્મીઓને પણ એના ચૂંટણી પંચ દ્વારા પાસ ઇસ્યુ કરવામાં આવે છે. જે મીડિયાકર્મીઓ હોય એ કાઉન્ટિંગની પ્રક્રિયાનું નિરીક્ષણ કરી શકશે અને એમના વિઝ્યુઅલ પણ એમના એ ત્યાં એ લઈ શકશે. અને પાર્કિંગની પણ વ્યવસ્થા આપણે ત્યાં 12 બાજુમાં 2 કમ્પાઉન્ડ છે ત્યાં કરવામાં આવી છે. રસ્તો પણ અત્યારે સવારે 6 વાગ્યાથી લગભગ અમે એ ટ્રાફિક માટે જનરલ ટ્રાફિક માટે અત્યારે બંધ કરવાની આયોજન કરેલ છે. તો આ રીતે સારા વાતાવરણમાં સારી રીતે સરસ કાઉન્ટિંગ મતગણતરી થાય એ માટે જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણી તંત્રનો પ્રયત્ન ચાલુ છે. સ્ટાફ અમારો એ લગભગ 700-800 અમારો કાઉન્ટિંગ સ્ટાફ હશે, પ્લસ બીજો મિસેલિનિયસ 200-300 આપેલા 1000 એ અને એ સિવાયનો પણ અમારા સ્ટાફ ગણીને લગભગ 1200 જેટલો સ્ટાફ હશે અને બીજા એજન્ટને બધા ગણીને લગભગ 3000 જેટલા લોકો મતગણતરી સેન્ટરમાં એ કાલે હશે એવી અપેક્ષા છે. હા, ગરમી માટે અમે દરેક હોલમાં પંખા છે, કૂલરની પણ એર કૂલરની વ્યવસ્થા કરી છે, પાણી મળી રહે બધાને એના માટે વ્યવસ્થા કરી છે અને મેડિકલ ટીમને પણ અમે ત્યાં હાજર રાખવામાં આવી છે. એટલે કોઈ લગભગ ગરમીમાં કોઈ પણ મુશ્કેલી થાય તો અમે એના માટે પગલાં લઈ શકીશું. પરંતુ આપણે પ્રયત્ન એવા કરીએ કે જે ઠંડો પોર છે લગભગ 1-2 વાગ્યા સુધીમાં
ત્યાં સુધીમાં જો મોટાભાગનું કાઉન્ટિંગ જો પૂતી જાય તો આપણે એ ગરમીમાં ઓછું થાય અને કાંઈ પણ એક્ઝિજન્સીમાં મુશ્કેલી થાય તેના માટે પૂરેપૂરી તકેદારી મારા દ્વારા રાખવામાં આવશે.